હેલો એવરીવન, આજે આપણે ટોપિક બાયોલોજીની અંદર ચેપ્ટર નંબર 6 એટલે કે જૈવિક ક્રિયાઓ લાઈફ પ્રોસેસની ચર્ચા કરીએ. સૌથી પહેલું તો કે જે કોઈ શબ્દ આવે છે તેની આપણે પ્રાથમિક સમજ મેળવીએ. સૌથી પહેલું તો કે અહીંયા આગળ શબ્દ જે છે જૈવિક ક્રિયા, તો હવે આ જૈવિક ક્રિયા એટલે શું? તો કે બધા જ સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ. બધા જ સજીવો પોતાનું જીવન ટકાવી રાખવા માટે જે કોઈ મુખ્ય ક્રિયાઓ કરે છે કે જે સજીવનું જીવન ટકાવી રાખવા માટે ખૂબ જ અગત્યની છે, તેને આપણે શું કહીએ? તો કે જૈવિક ક્રિયાઓ કહીએ. જૈવિક ક્રિયાઓની અંદર મુખ્ય કયું કહેવાય? તો કે પોષણ, શ્વસન, ઉત્સર્જન, વૃદ્ધિ, વહન, હલનચલન, નિયંત્રણ અને સંકલન તથા પ્રજનન. એટલે કે મુખ્ય જૈવિક ક્રિયાની અંદર સમાવેશ થતી બધી જ બાબતોની આપણે પ્રાથમિક સમજ આજે મેળવશું. તો એની અંદર સૌથી પહેલો શબ્દ આવ્યો પોષણ. પોષણ એટલે કે ઉર્જાના સ્ત્રોતને, એટલે કે દરેક સજીવ શરીર છે તેને પોતાનું જીવન ટકાવી રાખવું હોય તો, સતત કાર્ય કરવું હોય તો ઉર્જાની જરૂર પડે છે. ઉર્જા આપણને મુખ્ય કયા સ્વરૂપે મળે? તો કે ખોરાકમાંથી આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે. એવી જ રીતે જો લીલી વનસ્પતિ હોય તેને સૂર્યપ્રકાશમાંથી મુખ્ય ઉર્જાનો સ્ત્રોત, એટલે કે એ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક તૈયાર કરે છે. તો ઉર્જાના સ્ત્રોતને ખોરાક રૂપે બહારથી સજીવ શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને આપણે પોષણ કહીએ છીએ. ઉર્જાના સ્ત્રોતને ખોરાક રૂપે, ઉર્જાનો જે મુખ્ય સ્ત્રોત છે તેને ખોરાક રૂપે બહારથી સજીવ શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને આપણે પોષણ કહીએ છીએ. પોષણની અંદર આપણે ભણીશું સ્વયંપોષી અને વિષમપોષી પોષણ પદ્ધતિ. સ્વયંપોષી એટલે કે જે સજીવ પોતાનું પોષણ જાતે મેળવે છે તેને સ્વયંપોષી પોષણ કહેવામાં આવે, જેમ કે લીલી વનસ્પતિ. એવી જ રીતે તો કે વિષમપોષી પોષણ. વિષમપોષી પોષણ એટલે કે જે સજીવ પોતે પોષણ મેળવવા માટે અન્ય સજીવો ઉપર આધાર રાખે તેને વિષમપોષી પોષણ કહેવામાં આવે છે. એની અંદર તો કે આપણે પ્રકારો જોઈશું: પરોપજીવી, મૃતોપજીવી અને પ્રાણીસમ પોષણ પદ્ધતિ. સાથે એની અંદર આપણે અમીબા અને મનુષ્યનું પાચન તંત્રની પણ ચર્ચા કરીશું. એની પછી તો કે શ્વસન. શ્વસન એટલે એવું નહીં સમજવાનું કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપણે થાયને શ્વસન કહેવાય, પણ શ્વસનનો મુખ્ય ઉપયોગ છે કે ઉર્જા જે આપણે ખોરાક લઈએ છીએ તે ખોરાકમાંથી ઉર્જાને છૂટી પાડવા માટે શ્વસન ક્રિયા અગત્યની છે. જેમ કે સજીવ કોષની અંદર કોષીય જરૂરિયાત. કોષીય જરૂરિયાત એટલે કે કોષને સતત કાર્યમાં રાખવા માટે, કોષ એનું સમારકામ હોય, કોષની અંદર થતી જુદી જુદી ક્રિયાઓ માટે, તો કે કોષીય જરૂરિયાત માટે ઉર્જા પૂરી પાડવી પડે. ઉર્જા પૂરી પાડવા માટે કોણ? તો કે શરીરની અંદર મુખ્ય ઘટક હોય ગ્લુકોઝ. તો ગ્લુકોઝ જેવા ખોરાક સ્ત્રોતનું ઓક્સિજનની હાજરી અથવા તો ઓક્સિજનની ગેરહાજરીની અંદર વિઘટન થવાની ક્રિયા. એટલે કે સજીવ કોષમાં કોષની જે મુખ્ય જરૂરિયાત હતી તેને ઉર્જા પૂરી પાડવા માટે ગ્લુકોઝ જેવા ખોરાક સ્ત્રોતનું ઓક્સિજનની હાજરીમાં, જો ઓક્સિજનની હાજરીમાં વિઘટન થતું હોય ગ્લુકોઝ જેવા ખોરાકનું, તો એને જારક શ્વસન કહેવામાં આવે છે. અને ગ્લુકોઝ જેવા ખોરાક પદાર્થોનું ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન થાય તો એને અજારક શ્વસન કહેવામાં આવે છે. જે આપણે શ્વસનનો તબક્કો ભણીશું ત્યારે એની ચર્ચા કરીશું. ત્રીજો પ્રકાર એટલે કે જે જૈવિક ક્રિયાની અંદર ત્રીજું છે તે ઉત્સર્જન. ઉત્સર્જનનો અર્થ થાય કે વધારાના દ્રવ્ય હોય એનો નિકાલ કરવો. પ્રાણી શરીરની અંદર જુદી જુદી જૈવિક ક્રિયાઓ થાય છે, એના પરિણામ સ્વરૂપો ચયાપચયક ક્રિયા દરમિયાન જે નાઇટ્રોજન યુક્ત પદાર્થો આપણા શરીરમાં ઉત્પન્ન થાય છે તેનો આપણે શરીરમાંથી નિકાલ કરવો જોઈએ. તો નિકાલ કરવાની જે પ્રક્રિયા છે તેને કહેવામાં આવે છે ઉત્સર્જન. એટલે કે પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજન યુક્ત હાનિકારક ચયાપચયક ઉત્સર્ગ દ્રવ્યનો નિકાલ કરવો, જેને આપણે કહેવાય છે જૈવિક, એવી જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહેવામાં આવે છે. ઉત્સર્જનની અંદર તો કે આપણે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર અને વનસ્પતિ કઈ રીતે પોતાના ઉત્સર્ગ દ્રવ્ય દૂર કરે છે તેની પણ આપણે ચર્ચા કરીશું. મુખ્ય તો કે આપણા શરીરની અંદર મૂત્રપિંડ એટલે કે કિડની છે એ ઉત્સર્જન એટલે કે રુધિર છે એ ગાળે છે, નાઇટ્રોજન યુક્ત દ્રવ્ય છે એ મૂત્રાશયની અંદર જમા થાય છે, જેનો આપણે નિકાલ કરીએ છીએ, જે આપણે ઉત્સર્જન તંત્ર અંતર્ગત આખો ટોપિક લઈશું. પછી તો કે ચોથું છે વૃદ્ધિ. સજીવોના કદમાં થતો ફેરફાર એટલે કે આપણા સજીવ શરીરની વૃદ્ધિ થાય છે.
બાળક એ મોટું થાય છે તો એ સજીવના વૃદ્ધિ થઈ એમ કહેવામાં આવે. એવી જ રીતે બીજ છે એ અંકુરણ પામે છે, છોડ છે એમાંથી મોટું વૃક્ષ તૈયાર થાય છે. તો આ જે ઘટના છે એને કહેવામાં આવે છે વૃદ્ધિ. પછી તો કે વહન. વહન એટલે કે શરીરના એક ભાગમાંથી અન્ય ભાગની અંદર જે કોઈ પદાર્થો હોય તેનું શોષણ થવું અથવા તેનું સંશ્લેષણ થવું. સંશ્લેષણ એટલે બનવું, એટલે કે શરીરના એક ભાગમાંથી જુદા જુદા પદાર્થોનું શોષણ અથવા તો સંશ્લેષણ થાય છે. જે કાંઈ ઉત્પન્ન થાય છે દ્રવ્ય શરીરમાં, તે એક સ્થાન ઉપરથી ક્યાં જવું જોઈએ તો કે બીજા સ્થાન ઉપર જાય. તો એક સ્થાન ઉપરથી બીજા સ્થાને જવાની ક્રિયાને શું કહેવાય તો કે વહન કહેવામાં આવે છે. એટલે કે વહનની અંદર આપણે રુધિરનું વહન, આપણા શરીરની અંદર રુધિર સતત ફરતું રહે છે. જો આપણા શરીરની અંદર, માનવ શરીરની અંદર રુધિરનું વહન છે ન થતું હોય, અને ખાસ તો કે આપણે ઓક્સિજન જે શ્વાસમાં લઈએ છીએ તે ઓક્સિજન છે રુધિરની સાથે શરીરના દરેકે દરેક કોષ સુધી પહોંચે છે. એવું વૈજ્ઞાનિકો કહે છે કે જો આપણા અંદર રુધિર દ્વારા ઓક્સિજનનું વહન ન થતું હોય તો આપણે જે શ્વાસ લઈએ છીએ તેને અંગૂઠા સુધી પહોંચવા માટે અંદાજિત 3 વર્ષનો સમય લાગે. એટલે કે આપણે શ્વાસ લઈએ એ ઓક્સિજન ધીમે ધીમે કરતો પગના અંગૂઠા સુધી પહોંચે એમાં 3 વર્ષ જેટલો સમય લાગે જો રુધિર દ્વારા ઓક્સિજનનું વહન ન થતું હોય. એટલે કે આ પણ એક યાદ રાખીએ. તો વહનની અંદર તો કે આપણે રુધિરનું વહન અને લસિકા તંત્ર બે આપણે એની અંતર્ગત ભણવાના રહે છે. આપણે તો કે છઠ્ઠું એટલે કે હલનચલન જોઈએ. હલનચલન એટલે કે પર્યાવરણમાં થતા ફેરફારના પ્રતિચાર રૂપે સજીવો દ્વારા જે કોઈ ક્રિયા થાય છે તેને હલનચલન કહેવામાં આવે છે. હલનચલન છે તે વૃદ્ધિ સંબંધિત હોય અથવા તો વૃદ્ધિ સંબંધિત ન હોઈ શકે. જેમ કે જો વૃદ્ધિ સંબંધિતની વાત કરીએ તો બીજનું અંકુરણ થાય છે તો એ વૃદ્ધિ સંબંધિત છે, એ હલનચલન કહેવાય. પણ જો આપણે દોડીએ છીએ, ચાલીએ છીએ, રમીએ છીએ તો એ વૃદ્ધિ સંબંધિત હલનચલન હોતા નથી. એટલે હલનચલન બે પ્રકારે આવે છે, વૃદ્ધિ સંબંધિત અને વૃદ્ધિ સંબંધિત ન હોય તેવા. એવી જ રીતે પર્યાવરણની અંદર ટકી રહેવા માટે પણ અમુક ફેરફારો થતા હોય છે, જે આપણે ચેપ્ટર નંબર 7 ની અંદર હલનચલન, નિયંત્રણ અને સંકલનનો અભ્યાસ કરીશું. હવે તો કે આપણે નિયંત્રણ અને સંકલન શબ્દનો અર્થ સમજીએ. સજીવોની તેમની ફરતે આવેલા પર્યાવરણ સામે ટકી રહેવા માટે જે કોઈ સજીવ શરીર ફેરફાર કરે છે તેને આપણે નિયંત્રણ અને સંકલન કહીએ. એટલે કે આપણું સજીવ શરીર છે તે પર્યાવરણની અંદર ગરમી ઠંડી સામે ટકી શકે છે. તો ગરમી સામે પણ રક્ષણ મળે છે, ઠંડી સામે પણ રક્ષણ મળે છે. તો આપણા શરીરે શું કર્યું કહેવાય તો કે નિયંત્રણ અને સંકલન કર્યું તેમ કહેવાય. આ જે નિયંત્રણ અને સંકલન થાય છે એ કોના દ્વારા થાય તો કે જો એ પ્રાણી શરીર હોય તો એની અંદર નિયંત્રણ અને સંકલન મુખ્યત્વે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર દ્વારા થાય છે. ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર જે આપણે ચેપ્ટર નંબર 7 ની અંદર અભ્યાસ કરીશું. તો અહીંયા આગળ જે નિયંત્રણ અને સંકલન છે તે પ્રાણી શરીરમાં અંતઃસ્ત્રાવી તંત્ર અને ચેતાતંત્ર દ્વારા થાય છે. જ્યારે વનસ્પતિમાં ફક્ત અંતઃસ્ત્રાવી તંત્ર હોય છે, તેમાં ચેતાતંત્ર આવેલું હોતું નથી. અને નિયંત્રણ અને સંકલન એટલે પર્યાવરણના ફેરફાર સામે ટકી રહેવા માટે સજીવ જે કોઈ પ્રતિચાર કરે તેને નિયંત્રણ અને સંકલન કહેવાય. પ્રજનન એટલે કે સજીવોને પોતાના જેવા જ નવા અન્ય બાળ સજીવોનું નિર્માણ કરવાની ક્ષમતા, તેને પ્રજનન કહેવાય. આ ક્રિયા શું કામ કરે તો કે દરેક સજીવ પોતાની પ્રજાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનનની ક્રિયા કરે છે. જો તે નવા બાળકોષો, નવા બાળ સજીવનું નિર્માણ ન કરે તો પ્રજાતિ લાંબો સમય સુધી પૃથ્વી સપાટી ઉપર ટકી ન શકે અને આવી પ્રજાતિ છે એ લાંબા સમય પછી પૃથ્વી ઉપર જોવા ન પણ મળી શકે. એટલા માટે દરેક સજીવ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે ક્રિયા કરે છે, નવા બાળ સજીવનું નિર્માણ કરે છે એને આપણે પ્રજનન કહીએ છીએ. એટલે કે આજના લેક્ચરની અંદર મુખ્ય તો કે જૈવિક ક્રિયા કોને કહેવાય અને જૈવિક ક્રિયા અંતર્ગત કઈ કઈ ક્રિયાઓ આવે છે તેની આપણે ચર્ચા કરી. પોષણ, શ્વસન, ઉત્સર્જન, વૃદ્ધિ, વહન, હલનચલન, નિયંત્રણ અને સંકલન તથા પ્રજનન. જય હિન્દ, જય ભારત.